વડીલો અને સ્નેહી મિત્રોને દેવભૂમિ દેવકી ગાલોડ અને હાર સુરતની દીકરી તીર્થા સેલડિયાના આપ સૌને જય શ્રી કૃષ્ણ। આપણા વેદ શાસ્ત્રો, પુરાણો, સંતો, મહાપુરુષો અને ખુદ ભગવાનના અવતારોએ માના ગુણ ગાયા છે। મહાપુરુષોના મત પ્રમાણે સ્વર્ગ તો માના પવિત્ર ચરણોમાં જ છે। એવી આપણી દેવકી ગાલોડ ગામની પવિત્ર જન્મભૂમિ રૂપી માતાએ આપણને તેજસ્વી એવા બે મહાન સંતો રામે બાપુ અને ભોજરામ બાપા જેવા બે સંતોની ભેટ આપી છે, જેણે આપણી દેવકી ગાલોડ ગામની પવિત્ર ભૂમિને દેવભૂમિનું પવિત્ર બિરુદ અપાવ્યું છે। એટલે જ તો માનો દરજ્જો ભગવાનથી પણ ઊંચો છે। મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ। હાલતા ને ચાલતા મેં તેની આંખોમાં દુઆ જ જોઈ છે। મેં સ્વર્ગ તો નથી જોયું પણ મેં મારી માં જોઈ છે। મેં સ્વર્ગ તો નથી જોયું પણ મેં મારી માં જોઈ છે। માં એટલે દુનિયાનો એકમાત્ર નિસ્વાર્થ સંબંધ। માતૃપ્રેમ એટલે પૃથ્વી પરનું અમૃત। જગતમાં સર્વપ્રથમ અને બાળકના મુખમાંથી નીકળતો પ્રથમ શબ્દ જો કોઈ હોય તો એ માં છે। જનની, માતા, જનેતા શબ્દ સાંભળતાની સાથે જ આંખો સમક્ષ એક એવી તસવીર આવે છે જેની દિવ્યતા, ભવ્યતા અને સમર્પણની તુલના આ સંસારમાં કોઈની સાથે કરી શકાતી નથી। કારણ કે માતાના ખોળામાં બેસવાનું સુખ એ આ ત્રણેય લોકના રાજ્ય સિંહાસન પર બેસવાના સુખ કરતાંય પણ વધારે છે। કહેવાય છે ને કે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે। ત્રણ જગતનો નાથ, માં વગર અનાથ। ત્રણ જગતનો નાથ, માં વગર અનાથ। આખો સાગર જ્યારે નાનો લાગે છે ત્યારે ને કાનો લાગે છે। સુખનો છે કાયમ સરવાળો, માનો ખોળો છે ઉફાળો। ખોળે એક જ મોસમ, ફક્ત ના શિયાળો ના ઉનાળો। એની આંખો છે સૌથી સુંદર, ના હું ગોરો ના હું કાળો। કહેવાય છે ને કે બાળકના જન્મ પહેલાનું સ્વર્ગ એટલે માનું ઉદર અને બાળકના જન્મ પછીનું સ્વર્ગ એટલે માનું હૃદય। કહેવાય છે ને કે માં તે માં, બીજા વગડા ના વા। માનું સ્થાન જીવનમાં બીજું કઈ લઈ ના શકે। માં મમતાની મૂર્તિ છે, વાત્સલ્યથી છલકાતો ઘડો એટલે કે માં। સંતાન માટે ત્યાગ આપે તે માં। ગર્વ છે એ વાતનો કે આ દુનિયામાં ઘણાય દેશો છે, પણ જો કોઈ દેશની પાછળ માં શબ્દ લાગતો હોય તો એ આપણા ભારત દેશની ભૂમિ છે। તમે માને સાંભળો કે ના સાંભળો, પણ માં એક એવી વ્યક્તિ છે જે આપણને હર હંમેશ સાંભળે છે। વિશ્વમાં સૌથી મોટી માં છે, કારણ કે માના પિતાને પણ નાના કહેવાય છે। કહેવાય છે ને કે એક માં 100 શિક્ષકોની ગરજ સારે છે। અંતમાં હું મારી માં વિશે એટલું જ કહીશ, माँ तो जन्नत का फूल है, प्यार करना उसका उसूल है। दुनिया की मोहब्बत फिजूल है, माँ की हर दुआ कबूल है। माँ को नाराज करना इंसान की भूल है, माँ के कदमों की मिट्टी जन्नत की धूल है। अस्तु, जय हिंद, जय भारत।